હેલો દોસ્તો, તમે સાંભળી રહ્યા છો રેડિયો નઝરિયા આવાજ હમારી પર. હું છું તમારો દોસ્ત આરજે સાવન અને લઈને આવ્યો છું આજે એક જુદો જ ટોપિક. ચલ બેટા સેલ્ફી લે લે રે. હા, આજનો આ ટોપિક છે સેલ્ફી પર. આધુનિક યુગમાં એવું કોઈ નહીં હોય કે જેને સેલ્ફી વિશે ખબર નહીં હોય. પહેલા લોકો અરીસા સામે ઊભા રહીને પોતાની જાતને જોતા હતા. આજે લોકો સેલ્ફીમાં પોતાને જોઈ શકે છે. સેલ્ફી જ્યારે સારું વાતાવરણ કે સારી જગ્યા જોઈ કે તરત જ માણસ પોતાનો મોબાઈલ ફોન બહાર કાઢે છે અને કેમેરો ઓન કરી ફટાકથી સેલ્ફી લઈ લે છે. સેલ્ફી લેવાની આ આદતને યંગસ્ટરો ભલે ફેશન માનતા હોય, પણ અમેરિકન સાયકેટ્રિસ્ટ એસોસિએશન તેને એક માનસિક બીમારી તરીકે જણાવે છે. સેલ્ફીથી થતી બીમારી સેલ્ફાઇટિસ કે સેલ્ફી ડિસઓર્ડરનું નામ આપવામાં આવ્યું છે. તો લોકો માટે એ જાણવું ખૂબ જ અગત્યનું બને છે કે સેલ્ફીથી થતી બીમારી એ કેવી રીતે થાય છે, તેના લક્ષણો શું છે અને તેના ઈલાજ માટે, તેનાથી બચવા માટે શું કરી શકાય. તો હું રેડિયો નઝરિયામાં અમારા સ્ટુડિયોમાં આમંત્રિત કરી રહ્યો છું ડૉક્ટર ધારા આર દોશીને, કે જેઓ આસિસ્ટન્ટ પ્રોફેસર છે મનોવિજ્ઞાન ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, રાજકોટથી. તો ધારાબેન, મારો તમને પહેલો સવાલ એ છે કે શું સેલ્ફી લેવી જોઈએ કે ન લેવી જોઈએ? પહેલા તો એ કે કોઈ પણ સિક્કા જે છે એની બે બાજુ હોય છે. એક તેની પોઝિટિવ સાઈડ હોય છે અને એક નેગેટિવ સાઈડ હોય છે. સેલ્ફી લેવી એ કોઈ ગુનો, અપરાધ કે ડિસઓર્ડર નથી, પણ સતત સેલ્ફી લઈ અને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીએ રાખવી, જ્યાં સુધી લાઇક ના મળે ત્યાં સુધી એના વિશે બેચેન રહેવું કે મારી સેલ્ફીને કોઈ લાઇક નથી આપી એટલે મને કોઈ પ્રેમ નહીં કરતું હોય અથવા તો હું કોઈને ગમતી નહીં હોય કે ગમતો નહીં હોય. તો આ બધા વિચારો જે છે ક્યાંક ને ક્યાંક આપણને ડિસઓર્ડરની નજીક જે છે એ લાવે છે. સેલ્ફી આજે યુવાનો, મહિલાઓ, વૃદ્ધો, બાળકો, નેતાઓ, અભિનેતાઓ અને સામાન્ય માણસો પણ આજે સેલ્ફી લેતા હોય છે. સવારથી માંડીને સાંજ સુધીમાં કેટલીય સેલ્ફી લોકો લેતા હોય છે. તે પછી કોલેજમાં હોય, લગ્નમાં હોય, ત્યાં પણ લોકો સેલ્ફી લેતા થઈ ગયા છે. સેલ્ફી એક આજે એક ટ્રેન્ડ બની ગયો છે. તો લોકોને સેલ્ફી લેવાની આટલી બધી આદત કેમ થઈ જતી હશે? પહેલું તો એ કે સાયકોલોજીની અંદર એક સિદ્ધાંત છે સોશિયલ લર્નિંગનો, સામાજિક શિક્ષણનો સિદ્ધાંત છે કે અન્ય લોકોના અનુકરણ દ્વારા વ્યક્તિ જે છે કંઈક ને કંઈક શીખતો હોય છે. અત્યારે નાનું બાળક છે, એ નાનું બાળક પણ જેવો મોબાઈલ હાથમાં આવે એટલે પહેલો પોઝ જે છે સેલ્ફીનો જે છે ઘણી વખત આપતો હોય છે. તો એ કોનામાંથી શીખે છે? તો પહેલી વસ્તુ તો એ કે મોટા લોકો માટેથી શીખે છે. અને શા માટે સેલ્ફી લે છે? તો પહેલું જે છે તે અન્ય લોકોને બતાવવા માટે કે પોતાને નવા નવા પોઝ આવડે છે, પોતાને નવી નવી બાબતો જે છે આવડે છે, બધું દેખાડવા માટે સેલ્ફી લે છે. બીજું જે કે અન્ય લોકોનું ધ્યાન પોતાના તરફ આકર્ષિત કરવા માટે પણ ઘણી વખત વ્યક્તિ જે છે એ સેલ્ફી લેતી હોય છે. એના પછી કે પોતે બીજા લોકો કરતા અલગ છે. સેલ્ફીઓના ઘણા બધા આપણે લોકો જોઈએ તો અલગ અલગ ફેસના પોઝ બનાવે છે અને અલગ અલગ રીતે બોડી ગેસ્ચર જે છે અલગ કરે છે. તો અન્ય લોકોથી પોતે અલગ છે એવું બતાવવા માટે. પછી સોશિયલ મીડિયામાં વધુમાં વધુ લાઇક્સ મેળવવા માટે. જેવી સેલ્ફી પોસ્ટ કરે એટલે ધ્યાન જે છે લાઇકનું જે બટન જે છે ત્યાં વધારે હોય કે કેટલી લાઇક્સ મળે છે અથવા તો કેટલા લોકો મને પસંદ કરે છે. અને એના પછી છે પોતાના મૂડમાં ફેરફાર કરવા માટે. પોતે બહુ ખુશ હશે ત્યારે પણ સેલ્ફીઓ લઈ લઈને પોસ્ટ કરશે અને પોતે બહુ દુઃખી છે એવું દેખાડવા માટે પણ સેલ્ફીઓ લઈને પોસ્ટ કરશે. એટલે આ બધા જ સાયકોલોજીકલી રીઝન છે કે લોકો સેલ્ફી જે છે શા માટે લેતા હોય. શું સેલ્ફી લેવાની આદતથી માણસના મગજ અને એના વ્યવહાર પર કોઈ અસર થાય છે કે નહીં? તો ચાલો જાણીએ કે આ બાબતે ભૂમિ શું કહેવા માંગે છે. હું વડનગરથી છું. મારું નામ ભૂમિ છે. મારા સેલ્ફીના વિચારો કહું તો મને સેલ્ફી લેવી ગમે છે અને ઘણા બધા લોકોને સેલ્ફી લેવી ગમતી હોય છે, પણ મને સેલ્ફી લેવાની આદત નથી. હું કોઈક વાર જ સેલ્ફી લઉં છું. પણ સેલ્ફી વિશે જો મારે એક ફ્રેન્ડની વાત કરું તો એને સેલ્ફી લેવાનો બહુ જ શોખ છે. એ કોલેજમાં હોય, ક્યાંક ફરવા ગયા હોય, મૂવી જોવા ગયા હોય કે પછી પાણીપુરી ખાવા ગયા હોય, તે સેલ્ફી લઈ જ લે છે. અમુક વાર એની સેલ્ફીઓ મને વોટ્સઅપમાં મોકલે અને પૂછે છે કે હું કેવી લાગુ છું. અને જ્યારે હું જ્યાં સુધી ના કહું કે તું સારી લાગે છે ત્યાં સુધી તે બેચેન રહે છે. અને જે સેલ્ફી સારી આવી હોય તે સેલ્ફીને સોશિયલ મીડિયા જેમ કે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ કરે છે અને વારંવાર જોયા કરે છે. કેટલી લાઇક્સ આવી હશે, કેટલી કોમેન્ટ્સ આવી હશે અને બધી ફ્રેન્ડોને બતાવ્યા કરે છે જુઓ મારે કેટલી લાઇકો આવી છે. અને કોઈ વાર લાઇક્સ ઓછી આવે તો એ નિરાશ પણ થઈ જાય છે. સેલ્ફી લીધા પછી લોકો એમાંથી કઈ સેલ્ફી સારી આવી છે એ જોવે છે અને એના પછી જે સારી સેલ્ફી હોય એ સોશિયલ મીડિયા પર અપલોડ કરે છે અને લોકો તેમની સેલ્ફી પર પસંદ પડે છે, લાઇક્સ કરે છે
કોમેન્ટમાં શું લખે છે આ બધું વારંવાર જોયા કરે છે. લાઇક્સ અને પ્રશંસાના એ ખૂબ જ ભૂખ્યા રહે છે. તો આમ કરવાથી તેમની મેન્ટલ હેલ્થ પર કેવી અસરો થઈ શકે છે? પ્રશંસાના ભૂખ્યા માણસો જે છે, સાયકોલોજીની અંદર એક નિયમ છે, ઉદ્દીપક અને પ્રતિક્રિયાનો નિયમ. સેલ્ફી જે છે એક પ્રકારનું સ્ટિમ્યુલસ છે કે કોઈ પણ આપણે બિહેવ કરીએ, બિહેવનું આપણને જો સામે રિસ્પોન્સ ના મળે તો ત્યાં સુધી આપણે લોકો બેચેન રહીએ છીએ. ફોર એક્ઝામ્પલ, અત્યારે તમે મને કોઈ ક્વેશ્ચન પૂછો પણ હું જ્યાં સુધી તમને એનો આન્સર નહીં આપું ત્યાં સુધી તમને એવું લાગશે કે હજી તારા મેડમ કેમ બોલતા નથી. તો આ બેચેની અને માનસિક તત્પરતા જે છે મેન્ટલી લોકોને જે છે ડિસ્ટર્બ કરે છે. અને આ જે લાઇક્સ જે છે ને, ઘણી વખત લાઇક્સ ન બની રહે તો એક પ્રકારની કોમ્પિટિશન બને છે કે મારી સેલ્ફીને આટલી લાઇક્સ મળી એટલે મને આટલા લોકો પસંદ કરે છે, અને તારી સેલ્ફીને આટલી ઓછી લાઇક્સ મળી છે એટલે તને આટલા લોકો પસંદ કરે છે. એટલે મેન્ટલી બધું ધ્યાન જે છે સેલ્ફી ઉપર કેપ્ચર્ડ થાય છે કે લોકો જ્યાં સુધી લાઇક્સ ના આપે ત્યાં સુધી ત્યાં ને ત્યાં ધ્યાન દેવાથી અટેન્શન ડેવિએશન થાય છે. કોઈ કામ છે ત્યાં પોતાનું ચિત્ત જે છે નથી રાખી શકતા, અને વારે વારે પોતે જે સેલ્ફી પોસ્ટ કરી છે એની લાઈક કેટલી મળી છે જોયા જો કરીએ ને પોતે પણ મેન્ટલી ડિસ્ટર્બ થાય છે ને બીજાને પણ કરતા હોય. સેલ્ફી એટલે સેલ્ફ ફોટોગ્રાફી. પોતાની જાતનો ફોટો પાડવો એટલે સેલ્ફી. તે પછી ગ્રુપમાં હોય કે પછી એકલો હોય, સેલ્ફી પાડી અને તાત્કાલિક ફોટો અપલોડ કરે છે અને દુનિયાને બતાવે છે કે અમે અહીંયા છીએ અને આ કરી રહ્યા છીએ. તો સેલ્ફી વિશેના શિલ્પાના વિચારો શું છે? ચાલો એ જાણીએ. મારું નામ શિલ્પા છે, હું પાલનપુરની છું. સેલ્ફી વિશે હું મારી રીતે કહેવા માંગુ છું. તો જ્યારે પણ હું સારા કપડાં પહેરું કે સારી તૈયાર થઉં ત્યારે મને નવરાત્રી કે દિવાળી કે લગ્ન પ્રસંગ ગમે તે હોય તો મને સેલ્ફી લેવાનું મન થાય છે. અને આજકાલ તો સેલ્ફી માટે સારી સારી એપ્લિકેશનો પણ મળે છે, જેમ કે સ્ટ્રીટ સેલ્ફી, સ્નેપચેટ એવી એપ્લિકેશનો પણ મળે છે જે આપણને વધુ સુંદર દેખાડી શકે છે. અને સેલ્ફી લીધા પછી પણ આપણને એમ કે કયો પિક સારો આવ્યો, વોટ્સઅપમાં સ્ટેટસ મૂકીએ, કેવું કોમેન્ટ્સ આવશે, કેવી લાઈક આવશે, એ પણ બહુ ઉત્સુકતા આપણને જોવા મળે છે. એમ કે જેથી સેલ્ફી જીવનના યાદગારો પળ પણ આપણને સાચવી રાખવામાં ખૂબ જ મદદ કરે છે. જો કે સેલ્ફી આજે એક ટ્રેન્ડ બની ગયો છે, ખાસ કરીને યંગસ્ટરોમાં. એટલે તેઓ તેને વિકૃતિ નહીં પણ એક મીઠું સંભારણું માની રહ્યા છે. સેલ્ફી બધાને ગમે છે, તેથી તેમને લાગતું નથી કે આ એક મેન્ટલ ડિસઓર્ડર છે. તેમને મન તો આ એક આનંદિત રહેવાની પ્રવૃત્તિ લાગે છે. તો આપ સેલ્ફી ડિસઓર્ડરના લક્ષણો વિશે થોડીક માહિતી આપો, જેના લીધે સેલ્ફીના આ નિષેધક પાસા વિશે લોકો જાગૃત બને. કોઈ પણ જે છે બાબતે મીઠું સંભાળવું હોય છે એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ સેલ્ફી ટીઝ જે છે સાયકોલોજીની અંદર DSM, ડાયગ્નોસ્ટિક એન્ડ સ્ટેટિસ્ટિકલ મેન્યુઅલ ઓફ મેન્ટલ ડિસઓર્ડર, જે અમેરિકન સાયકોલોજીકલ એસોસિએશન, એક આખી સંસ્થા જે છે આખું પોતે ડિસઓર્ડરનું એક મેન્યુઅલ બહાર પાડે છે. એની અંદર જ કહેલું છે કે સેલ્ફી જે છે, ટેકિંગ મોર સેલ્ફી, ઇટ ઇઝ અ વન ટાઈપ ઓફ સાયકોલોજીકલ ડિસઓર્ડર. એના જે સિમ્પટમ્સ છે, એના જે લક્ષણો જે છે, એ તો પહેલું તો એ કે ઘણા લોકો પોતે સેલ્ફી હોય છે કે સ્વાર્થી બની જાય અને પોતે વધારે પડતી સેલ્ફીઓ જે છે પોસ્ટ કરે છે એવું દેખાડવા માટે કે હું એકલો કે એકલી પણ બધું જે છે ફોટો સારા એવા ક્લિક કરી શકીશ. એટલે હવે તો પેલી સેલ્ફી સ્ટિક આવી ગઈ. પહેલા તો એવું હતું કે ભાઈ નજીકનો ફોટો લેવો હોય તો દૂરથી લેવો હોય તો આપણે કોઈની હેલ્પની જરૂર પડતી, પણ હવે તો સેલ્ફી સ્ટિક છે એટલે વધારે લોકો સેલ્ફી લેવા માટે સેલ્ફિશ બની જાય છે. પછી એક જ બાજુની જે વિચારધારાઓ છે, ઘણા એજેડ પીપલ છે, એ લોકોને સેલ્ફીઓને બધું નથી ગમતું, પણ પોતે અત્યારની જે યંગ જનરેશન જે છે પોતે વન સાઇડ જે થિંકિંગ છે એના કારણે પણ સેલ્ફીઓ લે છે. પછી આવા જે લોકો જે છે ને પોતાની કોઈ ક્રિટિસિઝમ જે છે એની કોઈ ટીકા કરે નથી સાંભળી શકતા. ફોર એક્ઝામ્પલ, હું કોઈ સેલ્ફી પોસ્ટ કરું અને સેલ્ફી સારી ના આવી હોય, મને કોઈ એવું કહે કે ભાઈ આવી કઈ સેલ્ફીઓ હોતી હશે, એટલે એ જે છે મારો ઈગો હર્ટ કરે છે, ને એ ઈગો જે છે મારા રિલેશન પણ ક્યાંક ને ક્યાંક બગાડે છે. પછી તમારો સ્વભાવ જે છે ધીમે ધીમે થતો જાય છે, ડિપ્રેશન આવી જાય છે. વ્યક્તિ જે છે કન્ટિન્યુઅસ કોઈને કોઈ એક એક્ટિવિટી કરતો રહેતો હોય છે. પછી એક જે છે અમારા સાયકોલોજીની અંદર કે બાળકને કે વ્યક્તિને સુંદરતાનો વ્યામોહ ઘણો બધો હોય છે, પણ એ વ્યામોહ એટલે કેવો વ્યામોહ? વ્યર્થ વ્યામોહ, કે ભાઈ ફોટો હોય એની અંદર પોતાનું લુક કંઈક અલગ હોય ને રિયલની અંદર કંઈક અલગ હોય. તો આ બધા જે છે સેલ્ફીના જે છે સિમ્પટમ્સ, એના લક્ષણો જે છે ગણી શકાય. દરેક શારીરિક અને માનસિક બીમારીના કેટલાક સ્ટેજ હોય છે, તેના પગથિયા હોય છે. તો સેલ્ફી ડિસઓર્ડરના સિન્ડ્રોમ શું છે? DSM-5 ની અંદર જે 3 પ્રકારો જે સેલ્ફીના જે છે સેલ્ફી ટીઝના આપેલા છે. ફર્સ્ટ વન ઇઝ બોર્ડર લાઇન સેલ્ફી,
એટલે કે જેને ગુજરાતીમાં આપણે સીમાસ્થિત સેલ્ફી કહી શકીએ, કે જેમાં વ્યક્તિ દિવસની અંદર ઓછામાં ઓછી પોતે 3 સેલ્ફી લે છે, પણ એ કોઈ પણ પ્રકારના સોશિયલ મીડિયા લાઈક એફબી છે, વોટ્સએપ છે, ઇન્સ્ટા છે, એમાં કોઈ એક પોસ્ટ નથી કરતા. તો એ પહેલો પ્રકાર છે સીમાસ્થિત સેલ્ફી. બીજો જે પ્રકાર છે તે એક્યુટ સેલ્ફીટીઝ, એટલે કે તીવ્ર સેલ્ફી લેવાની વૃત્તિ, કે જેની અંદર વ્યક્તિ દિવસની અંદર ઓછામાં ઓછી 3 સેલ્ફી પણ લે છે અને કોઈને કોઈ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ પણ કરે છે. અને ત્રીજો જે પ્રકાર છે એ છે ક્રોનિક સેલ્ફીટીઝ, કે દીર્ઘ સેલ્ફી ડિસઓર્ડર, કે જેમાં વ્યક્તિ રોજ દિવસમાં જેમ જેમ સમય વીતે એમ સમય વીતવાની સાથે સાથે પોતાની સેલ્ફીઓ એ કન્ટિન્યુઅસ લે છે અને 6 થી વધુ સેલ્ફી લઈ અને દરેક સેલ્ફી સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરે છે. તો આ એનો ત્રીજો પ્રકાર છે. એટલે ટોટલ સેલ્ફીટીઝના 3 પ્રકાર: બોર્ડર લાઇન, એક્યુટ અને ક્રોનિક. એક સંશોધનમાં એ વાત સામે આવી હતી કે સેલ્ફીના લીધે મરનારાઓની સંખ્યા ભારત દેશમાં સૌથી વધુ છે. અમેરિકન નેશનલ લેબોરેટરી ઓફ મેડિસિનનું તો એવું કહેવું છે કે 2011 થી માંડીને 2017 સુધીમાં ભારત દેશમાં સેલ્ફીથી મરનારાઓની સંખ્યા 159 છે, જેમાંથી 100 લોકો તો 2017માં જ મોત થઈ છે. અને આખા વિશ્વમાં સેલ્ફીના કારણે મરવાવાળાની સંખ્યા 259 છે. સેલ્ફી લેવા માટે પણ કેટલાક પ્રકાર છે, જેમ કે રિસ્કવાળી સેલ્ફી, ટ્વિસ્ટવાળી સેલ્ફી, ગ્રુપવાળી સેલ્ફી અને સોશિયલ મીડિયા પર એકબીજાથી સારા દેખાવા માટેની સેલ્ફી. તો એકબીજાથી સારા દેખાવા માટે લોકો પોતાનો જીવ પણ જોખમમાં મૂકે છે. તો લોકો આવી રિસ્કી સેલ્ફી લેવા માટે કેમ પ્રેરાતા હશે? હવે આપણે પેલી સિરિયલ ઘણી જગ્યાએ આવે છે, ખતરો કે ખિલાડી, અને આપણે લોકો ઘણાના મોઢે સાંભળીએ પણ હોય છે કે ભાઈ જીવનની અંદર ડેરિંગ જેવું કંઈક છે ને હોવું જોઈએ. બસ પોતાનું આ ડેરિંગ જે છે સાબિત કરવા માટે કે ભાઈ મને કોઈ પણ પ્રકારની બીક નથી, મને કોઈ પણ પ્રકારનો ભય નથી, એવું દેખાડવા માટે વ્યક્તિ જે છે સેલ્ફી, આવી રિસ્કી સેલ્ફી જે છે લેતી હોય છે. પછી મેં જે અગાઉ વાત કરી કે સોશિયલ લર્નિંગ જે છે, કોઈ એક વ્યક્તિએ રિસ્કી સેલ્ફી લીધી હોય એનું અનુકરણ, એટલે કે એને મોડલ માની અને પોતે પણ આ જે છે સેલ્ફીઓ લેવા પ્રેરાય છે. ઘણી વખત મીડિયા જે છે આની અંદર રોલ જે છે બહુ મોટો પ્લે કરતા હોય છે. એના પછી ફીલ ગુડ એમ, અથવા તો પોતે આવું કામ કરે છે કે ભાઈ જેથી લોકો પોતાના તરફ અટ્રેક્ટ થશે અને પોતે બહુ ડેરિંગ પર્સનાલિટી છે, એટલે એવું દેખાડવા માટે પણ પોતે રિસ્કી સેલ્ફી લે છે. ઇમ્પ્રેસ ટુ અધર્સ, બીજાને ઇમ્પ્રેસ કરવા માટે. ખાસ કરીને જે મેલ હોય છે એ લોકોને શું હોય કે ભાઈ અમે લોકો તો મેલ છીએ અને અમને કંઈ થવાનું નથી, અથવા તો અમે તો ડેરિંગ વાળા હોય છે, અમે કોઈ પણ કાર્ય કરી શકીશું, એવું દેખાડવા માટે પણ ઘણા લોકો આવી જે રિસ્કી સેલ્ફી જે છે લેતા હોય છે. સાયકોલોજીની અંદર એક થિયરી છે નાર્સિઝમ, કે નાર્સિઝમ એટલે વ્યક્તિ ખુદના જ પ્રેમની અંદર પડી જાય અને ખુદના પ્રેમની અંદર પડી અને પોતે આવી રિસ્કી સેલ્ફી જે છે રિસ્કી સેલ્ફી લેવા માટે પોતે પ્રેરાતો હોય છે. અમુક વાર આપણે અનુભવીએ છીએ કે મોબાઈલમાં સતત જોઈએ તો આંખો દુખવા લાગે છે. સેલ્ફી આપણને માનસિક નુકસાન તો કરી જ રહી છે, તો શું સેલ્ફીથી કોઈ શારીરિક બીમારી પણ થઈ શકે છે? સેલ્ફીથી શારીરિક બીમારીમાં પહેલું જે છે વ્યક્તિનું જે બોડી ઇમેજ જે છે અથવા તો બોડી કોન્ફિડન્સ જે છે વ્યક્તિનો ઘણી વખત ઘટી જતો હોય છે. કારણ કે આપણે જોઈએ છીએ કે સેલ્ફીની અંદર જો ઘણી વખત બોડી જે છે બહુ હેવી દેખાતું હોય તો વ્યક્તિને એવું થતું હોય કે હું કેટલો જાડો કે કેટલી જાડી છું, તે પોતે એક સાયકોલોજીકલી સિમ્ટમ્સથી પીડાય છે. જો સેલ્ફીમાં એને એવું થાય છે કે હું બહુ અંડરવેટ છું અને મારી સેલ્ફીઓ સારી નથી આવતી, તો એ સતત બીજી એક ખાઉધરાપણાની વૃત્તિ જે છે એની અંદર શરૂ થઈ જાય છે. એટલે એનેરેક્સિયા નર્વોસા અને બુલિમિયા, કે એક સાયકોલોજીકલ ડિસઓર્ડર્સ છે, આ બધા આ ડિસઓર્ડર થઈ છે. સાથે સાથે ફેસની ઘણી બધી બીમારીઓ, કે ભાઈ પોતે અલગ અલગ ફેસ બનાવી અને પોતે સેલ્ફીઓ જ્યારે પોસ્ટ કરે છે ત્યારે એ ડિસઓર્ડર અથવા તો એ ફિઝિકલ ડિઝીઝ થઈ શકે છે. હાથનો દુખાવો કે સ્નાયુઓનો દુખાવો જે છે થઈ શકે છે. સાથે સાથે સ્પાઇનલ કોર્ડ અને ડોક, કારણ કે સેલ્ફીની અંદર સૌથી વધારે મૂવમેન્ટ જો થતી હોય તો ફેસને અને ડોકને થતી હોય છે, તો એના પણ જે પેઇન જે છે થઈ શકે છે. જો સેલ્ફી ડિસઓર્ડર આપણને કે આપણા નજીકના કોઈ વ્યક્તિને થઈ જાય તો આપણે તેના ઈલાજ માટે કેવા પગલાં ભરવા જોઈએ? હવે સેલ્ફી ડિસઓર્ડરમાં સૌથી પહેલા તો વ્યક્તિએ પોતે જ સમજવું પડશે કે પેલી વસ્તુ તો એક, અત્યારે ઘણા લોકો સેલ્ફી જે છે ડિસઓર્ડર છે એવું માનતા જ નથી, એટલે એને મનાવવા એ થોડુંક અઘરું કામ છે. અને બીજી વસ્તુ એ કે એની જે ફિલિંગ્સ છે ને એની ફિલિંગ્સને સમજવી જરૂરી છે. ઘણી વખત વ્યક્તિ પોતે એકલી હોય એ લોનલીનેસના કારણે પણ એ વ્યક્તિ જે છે એ આવા બધા પ્રવૃત્તિઓ એટલે કે સેલ્ફીની પ્રવૃત્તિ કરવા પ્રેરાય છે. હમણાં જ એક આર્ટિકલ હું વાંચતી હતી
દહેરાદૂનની અંદર અમર ઉજાલા જે ન્યૂઝપેપર આવે છે એની અંદર આ મેં જે કિસ્સો જે છે વાંચેલો છે 24 મે 2017 નો આર્ટિકલ હતો. એક છોકરાએ એને ત્યાં હોસ્પિટલની અંદર ભરતી કરે છે અને એ છોકરાના મોબાઈલની અંદર પોતાની 200 સેલ્ફીઓ હતી અને રિસર્ચ અને એનાલિસિસ કરવાથી ખબર પડી કે પોતે લોનલીનેસ એટલું એકલતા એટલી ફીલ કરતો હતો કે પોતાની એકલતા દૂર કરવા માટે કન્ટિન્યુઅસ સેલ્ફીઓ જે છે લેતો હતો. તો વ્યક્તિ એકલી ન પડે એનું ધ્યાન રાખવું જોઈએ. બીજું કે ગ્રુપ એક્ટિવિટી ઇન્વોલ્વમેન્ટ, ફ્રેન્ડ્સ જે છે બહુ રોલ પ્લે કરી શકે છે આની અંદર. કે ફ્રેન્ડ્સ જે છે કોઈ પોતાના બીજા કોઈ ફ્રેન્ડને આવો ડિસઓર્ડર હોય એ ડિસઓર્ડરમાંથી બહાર કાઢવા માટે ગ્રુપ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ કરે. કાઉન્સેલિંગ અને ગાઈડન્સથી પણ વ્યક્તિને જ્યાં સેલ્ફી જે છે અથવા તો સેલ્ફી લેવાનો જે ડિસઓર્ડર જે છે એને દૂર કરી શકાય. અને કોગ્નિટિવ બિહેવિયર થેરાપી, સાયકોલોજીની અંદર એક થેરાપી આવે છે CBT. આની અંદર એના વર્તનને સુધારીને પણ સેલ્ફિટીઝના જે સિમ્પટોમ્સ છે એને દૂર કરી શકાય. રેડિયો નજરિયામાં અમારી સાથે જોડાવા માટે ડૉક્ટર ધારાબેન આપનો ખૂબ ખૂબ આભાર. અને અંતે આપ શું સંદેશો આપવા માંગશો અમારા રેડિયો નજરિયાના શ્રોતાઓને? ખાસ મારે સંદેશો પેરેન્ટ્સને આપવાનો છે અને યંગ જનરેશન જે છે એને આપવાનો છે કે હજી તમારી પાસે આખી લાઈફ, યંગ જનરેશનને કહેવાનું કે આખી લાઈફ તમારી બાકી છે. દરેક વસ્તુ મોબાઈલમાંથી મળી જશે, ઇન્ટરનેટમાંથી મળી જશે, પણ ક્યારેક એવો સમય આવશે કે તમારી પાસે કોઈ વસ્તુ નહીં હોય તો તમારે તમારી ક્રિએટિવિટીથી જ કોઈ પણ સમસ્યા જે છે એનું સોલ્યુશન જે છે લાવવું પડશે. તો તમને બધાને એક મેસેજ કે ભાઈ દરેક વખતે ટોટલ ડિપેન્ડ મોબાઈલ કે ઇન્ટરનેટ ઉપર ન રહેતા કોઈ પણ સારા પુસ્તકો છે, કોઈ પણ ન્યૂઝપેપર છે એના ઉપર ડિપેન્ડ રહ્યો. રીડિંગ જે છે વધારો. અને પેરેન્ટ્સને ખાસ એ કહેવાનું, અત્યારના પેરેન્ટ્સ કે ચાઇલ્ડ જ્યારે રહેતું ના હોય તો એના હાથમાં મોબાઈલ આપી અને એનું અટેન્શન જે છે ત્યાં લઈ જાય છે અને પેરેન્ટ્સને એવું થાય છે કે ઓકે ભાઈ એ મોબાઈલની અંદર ગૂંચવાયેલું છે ત્યાં સુધી અમે અમારું કામ કરી નાખીએ. પણ ડોક્ટર્સ પણ એવું કહે છે, ઇવન એઝ અ સાયકોલોજીસ્ટ અમારું પણ એવું માનવું છે કે સતત મોબાઈલની અંદર એન્ગેજ રહેવાથી ઘણા પ્રકારની ડિસઓર્ડર્સ કે ઘણા પ્રકારની મેન્ટલ હેલ્થ ડિસ્ટર્બન્સીસની બીમારીઓ જે છે થઈ શકે છે. એટલે બને ત્યાં સુધી આ બધી વસ્તુનો ઉપયોગ કરો, પણ ઇન ધ લિમિટ, કોઈ પણ એક પ્રકારની મર્યાદાની અંદર રહો. આપણે જાણીએ જ છીએ દોસ્તો કે કોઈ પણ વસ્તુનો અતિરેક એ નુકસાનને જ લાવે છે. અગર બુરી આદત સમય પર ના બદલી જાય તો બુરી આદત હમારા સમય ખરાબ કર દેતી હૈ. તો આપ સૌ જાણી તો ગયા જ હશો કે સેલ્ફી લેવી એ કોઈ રોગ નથી, પરંતુ તેનો અતિરેક એ માનસિક બીમારીને આમંત્રણ આપી શકે છે. તો દોસ્તો, હું છું RJ સાવન અને તમે સાંભળી રહ્યા હતા રેડિયો નજરિયા 107.8 આવાજ હમારી.